तो मित्रों आवो ज विडियो हूँ तमने 1 ज मिनिटनी अंदर एडिटिंग करता काइनमास्टरनी अंदर शीखवाडવાનો छुं। तो मित्रों विडियोने लाइक करेलो, चेनलने सब्सक्राइब करेलो जेथी करीने आपणे विडियो। तो फाइनली दोस्तों काइनमास्टरनी अंदर आपणे આવી ગઈ છે। પહેલા નંબરનો જે રેસી છે 16 નો હીરો લઈ લેવાનો છે। એના પછી કન્ટિન્યુ ઉપર ક્લિક કરીને આપણે એક બેકગ્રાઉન્ડ લઈ લેવાનું છે। કે બેકગ્રાઉન્ડ લઈ લીધું છે। બેકગ્રાઉન્ડની સાઈઝ આપણે જેટલી શોર્ટ વિડિયોની રાખવી એટલી રાખી લેવાની છે। જેમ કે હું 14 સેકન્ડ જેટલી રાખી લઈશું બરાબર। એના પછી બેક જતું રહેવાનું છે અને લેયરમાં જવાનું છે, મીડિયમ જવાનું છે અને આપણે ફોટો લઈ લેવાનો છે બરાબર। આ ફોટો લઈ લીધો છે। ફોટાને આપણે ફૂલ સાઈઝમાં કરી લેવાનો છે બરાબર। તો આની અંદર જઈ અને ફૂલ સાઈઝ ફોટો કરી લીધો છે અને ફોટાની લેન્થ આપણે વિડિયોના જેટલી લાંબી કરી લેવાની છે બરાબર। તો વિડિયોના જેટલી આપણે જે એની લેન્થ છે કરી લીધી છે અને બેક જતું રહેવાનું છે બરાબર। એના પછી આપણે લેયરમાં જવાનું છે, મીડિયમ જવાનું છે, એક વિડીયો લઈ લેવાનો છે બરાબર। જેમ કે આ છે ઇફેક્ટ વિડીયો। આ વિડીયો તમારે ડાઉનલોડ કરવો હોય તો અમારા જે યુટ્યુબ ચેનલ છે શોર્ટ ફિલ્ટરની અંદર અથવા અમારી ચેનલની અંદર આ વિડીયો તમને મળી જશે, ત્યાંથી તમે ડાઉનલોડ કરી શકો છો। તો સૌથી પહેલાં તો આપણે આ વિડીયોને જે ફૂલ સ્ક્રીન કરી લઈએ આવી જ રીતે નોકી કરી લઈએ બરાબર। આનો અવાજ છે એ આપણે મ્યુટ કરી લઈએ જેમ કે કોપીરાઇટ ક્લેમ ના આવે એના કારણે અમારે ચેનલની અંદર તમારે તમારી રીતે રાખવાનો છે બરાબર। તમારી પસંદની સોંગ આની અંદર એડ કરી શકો છો। એના પછી નીચેવાળા ભાગમાં જવાનું છે અને જે બેલ્ડિંગ છે એની અંદર જઈ અને જે સ્ક્રીન કરી લેવાનું છે બરાબર। તો આવી જ રીતે જે તમારો પણ વિડીયો બનશે તમે બનાવશો તો આ વિડીયો આપણો એકદમ તૈયાર થઈ ગયો છે, તમે જોઈ શકો છો। અને જે એક્સ્ટ્રા પાર્ટ છે એ આપણે ડિલીટ કરી લેવાનો છે બરાબર। તો એક્સ્ટ્રા પાર્ટ આ ટાઈપે આપણે ડિલીટ કરી લેવાના છે બરાબર। તો વિડીયો આપણો તૈયાર થઈ ગયો છે। વિડીયોને આપણે ચાલુ કરીને એકવાર જોઈ લઈએ। છે ને દોસ્તો અલગ ટાઈપનો વિડીયો। તો આવા જ વિડીયો તમારે શીખવા હોય તો મારી ચેનલની અંદર અવનવા મળી જશે। તો પ્લીઝ વિડીયોને લાઈક કરી લેજો અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં। તો આજના માટે આટલો, ફરી મળીએ નેક્સ્ટ વિડીયોમાં, તબ તક કે લીએ બાય।